PENTED પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 16 નૈસર્ગિક સ્ત્રોતનું ટકાઉ પ્રબંધન, બરાબર, આ 3 માર્ક્સનું ચેપ્ટર છે. આમાંથી કયા આઈએમપી પ્રશ્ન છે એની ચર્ચા કરવાના છીએ. જે રિપીટર્સ વિદ્યાર્થી છે એમને ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ તમે લોકો શું કહેવાય કે કદાચ ફેલ થયા છો, ઇટ્સ ઓકે, જુલાઈની અંદર તમે પાસ થઈ શકો છો, પણ એના માટે તમારે શું કરવું પડશે? રોજ તૈયારી કરવી પડશે. તો કયા પ્રશ્નની તૈયારી કરવાની છે? તો કે ભાઈ પહેલો પ્રશ્ન આપણે લઈએ કે પર્યાવરણ બચાવવા માટેના ઓછો ઉપયોગ, પછી રિફ્યુઝ એટલે કે ના પાડવી, બરાબર, અને રીપર્પઝ એટલે કે હેતુ ફેર કરવો, અભિગમ પૈકી કોઈ પણ બે સમજાવો. તો આ એક્ઝામમાં આપણને 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે. આ સવાલનો જવાબ અમે પેન્ટેડ એપ્લિકેશનમાં જે લાઈવ લેક્ચર લઈએ છીએ એની અંદર તમને આઈએમપી પ્રશ્નો હોય એ કહીએ, સવાલનો જવાબ એ સમજાવીએ કે જેથી કરીને તમને પાકું કરવામાં સરળતા થાય. સો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પેન્ટેડ ડાઉનલોડ કરો અને પેન્ટેડ સાથે જોડાઓ. લાઈવ લેક્ચર્સ ગુરુ શુક્ર શનિ 2 કલાકના હોય છે વિજ્ઞાનના, કે જેથી કરીને તમે સરળતાથી પાસ થઈ શકો, બરાબર. બીજો કયો આઈએમપી પ્રશ્ન છે? પર્યાવરણ બચાવવા માટેના રીસાયકલ એટલે કે પુનઃચક્રીયકરણ અને પુનઃ ઉપયોગિતાનો અભિગમ સમજાવો. માર્ચ 2020 અને 22ની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. એના પછી કયો આઈએમપી પ્રશ્ન છે? નૈસર્ગિક સ્ત્રોતનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? આ પણ આઈએમપી, આ જેટલા આઈએમપી પ્રશ્ન છે બધા અહીંયા અમે લખ્યા છે. કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનનું નિયમન શા માટે જરૂરી છે? વાતાવરણમાં CO2 ના પ્રમાણને નિયમન માટે સૌથી સરળ ઉપયોગ કયો છે, બરાબર ને, સૌથી સરળ ઉપાય કયો છે? એના પછી 5મો પ્રશ્ન મોસ્ટ આઈએમપી કે જંગલની અગત્યતા જણાવો. એના પછીનો આઈએમપી પ્રશ્ન છે કે વન આચ્છાદન ઘટવાથી કઈ કઈ સમસ્યાઓ ઊભી થાય છે, અથવા તો વન કટાઈની ગંભીર અસરો જણાવો, બરાબર ને. એટલે કે જે જંગલો કપાણા, વૃક્ષો કપાણા, એના કારણે કઈ કઈ સમસ્યા થઈ છે એ આપણે આ પ્રશ્નમાં વાત કરવાની છે. એના પછી બંધ બાંધવાના ફાયદા જણાવો. એના પછીનો પ્રશ્ન છે કે બંધ બાંધવાના ગેરફાયદા જણાવો. ઓકે. એના પછીનો પ્રશ્ન છે કે મોટા બંધની પરિયોજનાના વિરોધમાં કઈ 3 પાયાની સમસ્યાઓ કારણભૂત છે, સમજાવો. માર્ચ 2020ની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. વન સંરક્ષણના ઉપાયો જણાવો. બહુ આઈએમપી પ્રશ્ન છે. એના પછી આપણે કોલસા અને પેટ્રોલિયમનો ઉપયોગ વિવેકપૂર્વક કરવો જોઈએ. શા માટે? આ એક આઈએમપી પ્રશ્ન. કોલસા અને પેટ્રોલનો ઉપયોગ ઘટાડવાના ઉપાયો જણાવો, કે કેવી રીતના કોલસા અને પેટ્રોલનો આપણે ઉપયોગ ઘટાડી શકીએ. સો વિદ્યાર્થી મિત્રો, મળીને 10-12 પ્રશ્ન થાય છે. આ બધા પ્રશ્ન એવા છે કે એક વખત તમે ધ્યાનથી વાંચી જાઓ અને તમે સમજી લીધા તો તમે તમારી રીતે લખી પણ શકો અને માર્ક્સ પ્રાપ્ત કરી પણ શકો. પણ એના માટે શું કરવું પડે? આ પ્રશ્ન સમજવા પડે. પ્રશ્ન સમજવા માટે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. અમે લાઈવ લેક્ચરની અંદર આ પ્રશ્નના જવાબો તમને સમજાવીએ છીએ, આઈએમપી પ્રશ્ન પણ આપીએ છીએ અને એના જવાબો પણ આપીએ છીએ. સો વિદ્યાર્થી મિત્રો, આ રીતે મહેનત કરવાથી તમે ઓછી મહેનતે વધુ માર્ક્સ લાવી શકશો. એના માટે પેન્ટેડ સાથે જોડાવવું પડશે. અને તમારે પેન્ટેડ સાથે જોડાવવું છે, કોલ કરો. પેન્ટેડ એપ્લિકેશન નંબર 1 ડાઉનલોડ કરવાનું છે. બીજું તમારે શું કરવાનું છે? કોલ કરવાનું છે. કયા નંબર ઉપર કોલ કરવાનું છે હું તમને અહીંયા લખી દઉં છું. અગર તમારે પેન્ટેડ સાથે જોડાવવું છે તો આ નંબર ઉપર પણ કોલ કરી શકો. 72 72 86 86 71, બરાબર ને. આ નંબર ઉપર તમે કોલ કરી શકો. 72 86 71. સો વિદ્યાર્થી મિત્રો, તમે રિપીટર્સ છો, તમને ઓલ ધી બેસ્ટ. આ બધા પ્રશ્ન પાકા કરી નાખો. વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને કહો. આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. PENTED પેનલેસ લર્નિંગ.